અમારે શું છે સૌરાષ્ટ્રમાં તમે આવો ને તો બધી બાજુ પુડલાનું કલ્ચર વધારે. કેટલી પ્રકારના આપણે પુડલા બનાવીએ છીએ? વેજીટેબલ પુડલા, શેઝવાન પુડલા, ચીઝ પુડલા. વેજીટેબલ્સમાં ડુંગળી, ટમેટા. કોઈ બી ગુજરાતી એવો નહીં હોય તેને ભજીયા પુડલા આવું બધું ન ભાવે. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને અત્યારે ભાવનગર ફૂડ સિરીઝ ચાલી રહી છે અને આપણી સાથે છે ગોપાલભાઈ. અને ગોપાલભાઈ આજે મને એક મસ્ત જગ્યાએ લઈ આવ્યા છે જ્યાં એક બેન છે ને બહુ મસ્ત પુડલા બનાવે છે અને પાછળ નામ જુઓ તમે, પુડલા પાર્ટી નામ લખ્યું છે. અમારે શું છે સૌરાષ્ટ્રમાં તમે આવો ને તો બધી બાજુ પુડલાનું કલ્ચર વધારે. મૈકાના પુડલા ને બધું ફેમસ છે. પણ પુડલા પાર્ટી મેં વાંચ્યું ને તો મને એમ થયું કે કાંઈ ઇન્ટરેસ્ટિંગ હશે. ઘણી બધી વેરાયટીના પુડલા બનાવે છે, એ સિવાય દેશી ફૂડ બી રાખે છે. કેવી રીતના કેટલી વેરાયટીના પુડલા બનાવે છે અંદર જઈને તમને બતાવીએ. એ પહેલાં તમને એનું પરફેક્ટ લોકેશન ને એડ્રેસ કહી દઈએ. આપણે આ ભગવતી સર્કલ છે. ભગવતી સર્કલ ડાબી સાઈડના કોર્નર ઉપર છે પુડલા પાર્ટી. ઓકે. એ સિવાય નીચે લખાઈને બી આવી જશે, નંબર બી તમને મળી જશે, તમે કોલ કરીને બી આવી શકો છો. હવે જલ્દી એ બેન કેવી રીતના બનાવે છે એ તમને બતાવીએ. ચાલો શરૂ કરીએ. શું નામ તમારું બેન? નંદની સમીર ભટ્ટ. નંદની બેન? નંદની. ઓકે. અને ભાઈનું? સમીરભાઈ. ઓકે. કેટલી પ્રકારના આપણે પુડલા બનાવીએ છીએ? વેજીટેબલ પુડલા, શેઝવાન પુડલા, ચીઝ પુડલા. ઓકે. અને બીજું અત્યારે સેન્ડવિચ છે. પુડલા સેન્ડવિચ. ઓહો. બરાબર. અને એક ઓલું બાજરાનો રોટલો મેં હમણાં જોયો હતો. હા, એટલે ઓળા રોટલાનું, સેવ ટમેટા, ઢોકરી એ બધું બી ચાલુ કર્યું છે. ઓકે. અને મેઇન તો પુડલા ને પુડલા સેન્ડવિચ છે, ગ્રેવી સમોસા છે, એમ જુદી આઈટમો ચાલુ. ઓકે. તો આપણે છે ને સૌથી પહેલા અત્યારે એક રેગ્યુલર જે વેજ પુડલા બનાવીએ છીએ, એક ઈ અને એક શેઝવાન પુડલા, આ બે બનાવી દો અમને. ઓકે, બનાવી દો. આ ચણાનું બેસન છે ને? હા, ચણાનું બેસન. ટૂંકમાં ચણાનો લોટ છે ને? હા, ચણાનો લોટ છે. એમાં અમે થોડા અમારી રીતે અલગ મસાલા ને એવું નાખીને તૈયાર કરેલું છે. મેં છે ને ઓમ મથુરા ની બાજુ, આપણે આગ્રા ની બાજુ ઓલા બીજા પુડલા બનતા હોય ઓલી દાળના, મેં એટલે કન્ફર્મ કર્યું હતું પેલા. ભાઈએ મને ગોપાલભાઈ કીધું ને એટલે મેં કન્ફર્મ કર્યું આ બેસનના જ હોય છે પુડલા. લોટના પ્યોર ચણાનો લોટ સિવાય બીજું કશું જ નહીં. એમાં અમારી થોડી આ શું છે બેન? ચટણી છે, લસણની ચટણી. ઓકે. આ ચટણીમાં શું શું આપણે ઇન્ગ્રેડિયન્ટ્સ છે? મરચા, હા, લસણ, હા, અને આદુ. ઓકે. 3 વસ્તુ. અને આ વેજીટેબલ્સમાં ડુંગળી, ટમેટા. ડુંગળી અને ટમેટા, પછી કોબીજ. ઓકે. કેપ્સિકમ, મરચા, કોથમીર. આપણે અહીંયા કેટલો સમય થયો બેન? 6 મહિના જેવું. 6 મહિના થયા. આઈ થિંક આ ચણાના લોટમાં આ રીતના પુડલામાં આટલી બધી વેરાયટી બનાવવાનું હજી સુધી કોઈ કદાચ બનાવતું નહીં હોય ને આપણે ભાવનગરમાં? તો ભાવનગરમાં કોઈ નથી બનાવતું. તમને આ પુડલામાં આટલી વેરાયટી બનાવવાનો વિચાર કઈ રીતે આવ્યો? એમાં ચણાના લોટના જ બધા બનાવે એટલે જુદા બનાવીએ ટેસ્ટમાં. હા, તો વધારે મજા આવે. એટલે પુડલા મેજોરિટી બધાને ભાવતા જ હોય પણ કંઈક આપણે એમાં ડિફરન્ટ લઈ આવીને દઈએ લોકોને એમ, અને નવું લાગે કંઈક. હા. હવે શેઝવાન પુડલો બને છે. આજે ઓલી લસણની મરચાની ચટણી હતી. આ ઓલો શેઝવાન સોસ લાગે છે. ચટણી નાખો. શેઝવાન ચટણી. પછી
પછી એમાં ઉપર ડુંગળી ટમેટા કેપ્સિકમ એ વેજીટેબલ નાખવાના. આમાં શેઝવાનમાં? હા, શેઝવાનમાં. આ શેઝવાનની શું કિંમત છે? શેઝવાનના 60 રૂપિયા છે. 60 રૂપિયા અને ઓલા રેગ્યુલરના 30 રૂપિયા. 30 રૂપિયા છે. બધાને ફાવે તે અને વ્યાજબી કિંમત એટલે પેટ બી ભરાઈ જાય. હા હા હા. બધા વેજીટેબલ્સ આવી ગયા છે. એમાં માયોનીઝ ચીઝ નાખીશું આપણે. ઓકે. આ માયોનીઝ. આપણા પુડલા તૈયાર છે અને સૌથી પહેલાં આપણે રેગ્યુલર પુડલા ટ્રાય કરીએ. આ જુઓ તમે, વેજીટેબલ પુડલું છે. 30 રૂપિયા એની કિંમત છે. સાથે કેચઅપ અને ચટણી છે, ગ્રીન ચટણી છે અને આ કેચઅપ છે. હવે એને આવી રીતના જરાક આપણે રોલ કરીને ટેસ્ટ કરીએ. આમાં ડીપ કરીએ કેચઅપ અને ગ્રીન ચટણીમાં. બેસન ચણાના લોટનો ટેસ્ટ, એમાં સાથે જે ફૂલ ભરપૂર માત્રામાં અજમો નાખ્યો છે. આયુર્વેદિક દ્રષ્ટિએ અજમા સારા, અજમો સારો અને સાથે કોથમરી મરચાની ચટણી છે અને જે આપણે અંદર નાખ્યું છે વેજીટેબલ, તેનો કોમ્બિનેશન ખૂબ સરસ થાય છે. સરસ છે. હજી 6 મહિના થયા છે. મને જો કે આ ભાઈએ સજેસ્ટ કરી આ જગ્યા, અને મેં એટલે આ વિડીયો લીધો કેમ કે એક તો હસબન્ડ વાઈફ બે બનાવે છે અને મેઇન વસ્તુ એ છે કે પુડલામાં આટલી વેરાયટી મેં પહેલી વાર સાંભળી. એટલે મને એમ થયું કે હું પહેલાં તો શું છે કે કોઈ બી ગુજરાતી એવો નહીં હોય તેને ભજીયા પુડલા આવું બધું ન ભાવે. પુડલા તો દરેકના ઘરે બનતા જ હોય, પણ અહીંયા થોડુંક ડિફરન્ટ લેવલનું છે તો આપણે ટેસ્ટ કરવા આવ્યા છીએ. અને લ્યો ગોપાલભાઈ, હા, આજે શેઝવાન પુડલો. હા, થોડોક પીઝા ટેસ્ટ જેવો થઈ ગયો. હા, કેમ કે આમાં માયોનીઝ જે ચીઝ નાખેલો છે ને તેના લીધે આખો ટેસ્ટ એનો આખો ફરી જાય છે. ટેસ્ટ ફરી જાય. અત્યારે યંગ સ્ટુડન્ટોને જો ખાવો હોય તો એ લોકો શેઝવાન ખાઈ પકડે શકે. છે. હા, પુડલાનો પુડલો એ લાગે ને થોડુંક આમ આવું યુનિક લાગે. આમાં એમ આપણને એમ થાય કે હજી ખાધા રાખવી. હા, એવી આઈટમ છે મિત્રો. પ્રાઇસ એ નોમિનલ છે. આ જગ્યા ખરેખર રિકમેન્ડ કરવા જેવી છે. વિડીયો પસંદ આવ્યો હોય તો આગળ શેર કરજો, કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. અને ઇન્સ્ટાગ્રામ ઉપર eat&drive_ કરીને આપણું પેજ છે, એમાં બી અમને લાઈક કરો, ફોલો કરી શકો છો. અને સાહેબની યુટ્યુબ ચેનલ છે, સારી સારી રેસીપી બનાવતા હોય છે, તો એમાં બી તમે ફોલો કરી શકો છો. રિયલ કાઠિયાવાડી ટેસ્ટ ઘણી બધી રેસીપી શેર કરે છે સાહેબ, તો 100% એકવાર મુલાકાત લેજો. ફૂડી છે ભાવનગર, ઘણું બધું એને મને એક્સપ્લોર કરાવ્યું છે સાહેબે. તો હવે હું આ વિડીયોને વિરામ આપું છું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.